તો આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે। આજના વિડીયોમાં તમને ટેક્સ્ટ એડિટ કેવી રીતના કરશું તે થાય છે તે શીખવશું। ચલો મિત્રો, આજનો વિડીયો સ્ટાર્ટ કરીશું। સૌપ્રથમ તમારે અલાઇટમાં ડાઉનલોડ કરી લેવાનું રહેશે। ડાઉનલોડ કર્યા પછી તમારે એને ઓપન કરવાની રહેશે। ઓપન કર્યા પછી તમારે પ્લસની નિશાની પર ક્લિક કરવાનું રહેશે। પછી તમારે રેશિયો રાખવાનો રહેશે 1080 અને 2340 રાખીને તમારે ક્રિએટ પ્રોજેક્ટ ઉપર ક્લિક કરી દેવાનું રહેશે। પછી તમારે પ્લસના આઇકન ઉપર ક્લિક કરીને તમારે જે ફોટાનું સ્ટેટસ બનાવવાનું તે ફોટા લઈ લેવાનું। મીડિયામાં જઈને જે સ્ટેટસ બનાવો તે ફોટો તમને ટેલિગ્રામમાં મળી જશે। ટેલિગ્રામ જરૂર જોઈન કરી લેજો, જેની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે। ફોટો આવ્યા પછી તમારે ફિલ સ્ક્રીન એરિયા ઉપર દબી દેવાનું રહેશે। ફિલ સ્ક્રીન એરિયા ઉપર દબીને તમારે મૂવમેન્ટ ટ્રાન્સલેટમાં જઈ તમારે એડજસ્ટ કરવાનું રહેશે વચ્ચોવચ્ચ આવે તે માટે। પછી તમારે ફોટા ઉપર ક્લિક કરવાનું રહેશે। ક્લિક કર્યા પછી તમારે ઇફેક્ટ પર જવાનું રહેશે। ઇફેક્ટ પર ગયા પછી એડ ઇફેક્ટ પર ગયા પછી તમારે ઉપર સર્ચનું દેખાતું આઇકોન તેના ઉપર જઈને RGM સર્ચમાં રહેશે। જે તમને ચેનલ RGM દેખાતું છે બીજા નંબરનું, તેના ઉપર ક્લિક કરી સ્ટાન્ડર્ડ સેટિંગ પર જવાનું રહેશે। સ્ટાન્ડર્ડ સેટિંગ પર જઈને તમને RGB દેખાતું, એમાં બી ઉપર જે G લખેલો છે, જેમ કે જો મેં બતાવ્યું એ G ઉપર તમારે ખાલી ક્લિક કરવાનું રહેશે એટલે તમારે ફોટામાં કલર લાગી જશે। જોઈ શકો છો કેવો કલર થઈ ગયો એમાં। પછી ફરીથી તમારે પ્લસના આઇકન ઉપર જઈ તમારે મીડિયા પર જવાનું રહેશે અને તમારે જે સોંગનું સ્ટેટસ બનાવવાનું હોય તે સોંગ લઈ લેવાનું રહેશે। સોંગ લીધા પછી એક્સટેન્ડેડ ઓડિયો કરવાનું રહેશે। એક્સટેન્ડેડ ઓડિયો પછી જે વધારવાનું હોય તેને ડિલીટ મારી દઈશું ઉપરથી। પછી જે સોંગ છે તેને નીચે લઈ લઈશું, ખેંચીને ઉપર ફોટો રાખીશું। પછી તમારે જે સોંગ છે તેની હાવ છેલ્લે લઈ જવાનું, પછી તેને ત્યાં લગી ખસેડી લેવાનું રહેશે। ફરીથી તમારે પ્લસના આઇકન ઉપર ક્લિક કરવાનું રહેશે। પછી શેપમાં જઈને જે ચોરસ કલરનું શેપ દેખાય તેને લઈને તમારે ઉપર 3 ડોટ દેખાતા હશે તેના ઉપર જઈને તમારે ફિલ સ્ક્રીન એરિયા કરી લેવાનું રહેશે। ફિલ સ્ક્રીન એરિયા થયા પછી તમારે કલર અને ફ્લિપમાં જઈને તમારે જે ત્રીજા નંબરનું બોક્સ જેવું દેખાતું હશે જે તેના ઉપર જવાનું રહેશે અને તમારે તેને એડજસ્ટ કરવાનું રહેશે। વ્હાઇટ કલર નીચે અને બ્લેક કલર ઉપર રહે તે રીતના, જે હું કરું છું તે રીતના તમારે પણ કરવાનું રહેશે, તમે જોઈ શકો છો। પછી તમારે બ્લેન્ડિંગ અને ઓપેસિટીમાં જઈને તમારે તેને લાઇટિંગ પર જવાનું રહેશે। જે ઉપરનો કાળો કલર દેખાય તેને હટાવવા માટે પછી સ્ક્રીન ઉપર દબી દેશો એટલે ઉપરનો કાળો કલર હટી જશે। કાળો કલર હટ્યા પછી તમારે તે કાળા કલર છેલ્લે સુધી લેવાનું રહેશે। છેલ્લે આવી ગયા પછી તમારે એમાં બીટ માર્ક મારી દેવાના, જે તમારી સોંગની પહેલી કડી આવતી હોય ત્યાંની। પછી હોમ પેજ ઉપર આવીને તમારે યુનિકોડ પેડ એપ્લિકેશન હશે તે ઓપન કરવાની રહેશે, જે તમે ડાઉનલોડ કરી લેવાની રહેશે, જે તમારે પ્લે સ્ટોરમાં મળી જશે। પછી ઓપન કરી જે તમે કડી સાંભળી છે તેને તમારે અહીં આવીને લખી લેવાની રહેશે। જેમ કે હું લખું છું તેને તમારે લખી લેવાની રહેશે। લખાઈ જાય તે પછી તમારે તેને કોપી કરવાની રહેશે। જેમ કે હું પહેલાં લખી લઉં પછી કોપી કરી લઉં છું। જેમ કે કોપી કરી લઉં છું પછી તમારે ફરીથી જે પ્રોજેક્ટમાં કામ કરતા હતા તે પ્રોજેક્ટમાં આવી જવાનું રહેશે। પછી પહેલું જે આ બીટ તમે માર્યું હતું ત્યાં આવીને તમારે પછી પ્લસના આઇકન ઉપર જઈને ટેક્સ્ટ લખેલું હશે જે તેના ઉપર જવાનું। પછી તે તમે કોપી કર્યું હતું તેને અહીં આવીને પેસ્ટ કરવાનું રહેશે। પેસ્ટ કર્યા પછી ઉપર રોબોટ અને રેગ્યુલર હશે તેના ઉપર ક્લિક કરવાનું। પછી તમને જે સારા ફોન્ટ લાગે તે ફોન્ટ સિલેક્ટ કરવાના રહેશે। એ તમે ઇમ્પોર્ટ કરેલા હોય તો તમને દેખાશે, નહીં તો ઇમ્પોર્ટ કરવાના રહેશે તમારે।
તે થયા પછી તમને જે રાઈટ આઇકન બાજુ મેં ચોરસ દેખાતું હોય તેમાં કલર સિલેક્ટ કરવાનો, જે તમારે બ્લેક કલર રાખવાનો રહેશે. પછી તમારે જે ડાબી તરફ જે લીટા વટા દેખાશે તેમાં 2-3 વાર ક્લિક કરશો એટલે વચ્ચોવચ આવી જશે. પછી તમારે તેની સાઈઝ એડજસ્ટેબલ કરવાની રહેશે. 36-40 જેમ તમારે જેટલી રાખવી તેટલી રાખી શકો છો. પછી તમારે નીચેને ખસેડી લેવાનું રહેશે. જે વ્હાઇટ કલર આપણે જે શેડો આપ્યો હતો તેના ઉપર લઈ લેવાનું રહેશે એ રીતના વચ્ચોવચ. પછી બેક થઈ જવાનું રહેશે. બેક થયા પછી ફરીથી એડિટ ટેક્સ્ટ પર જવાનું રહેશે અને જે ટેક્સ્ટ ભેગો હશે તેને તમારે છૂટા છૂટા કરી દેવાનું રહેશે. જેમ કે હું કરું છું સ્પેસ મેળવીને તમારે જેમ બને તેમ એક લાઇનમાં જે આવે તેટલી જ સાઈઝ રાખવાની ટેક્સ્ટની. પછી તમારે જે બીજું આઇકન હોય તેના ઉપર જઈને તમારે તેને વધારી લેવાનું, કટ કરી લેવાનું રહેશે વધારે હોય તો. પછી ફરીથી તમારે ઇફેક્ટમાં જવાનું. પછી તમારે એડ ઇફેક્ટ પર જવાનું રહેશે. પછી તમારે જે બ્લર દેખાતો તેના ઉપર ક્લિક કરવાનું રહેશે અને અહીંયા તમારે એક બ્લરનું નામ હશે, મેન્શન બ્લર હશે, જોઈ શકો છો તમે મેન્શન બ્લર. તેના ઉપર ક્લિક કરવાનું રહેશે. પછી સ્ટાન્ડર્ડ સેટિંગ હશે તેના ઉપર જઈને તમારે જે લિરિક્સ છે તેને થોડીક આગળ આવીને તમારે અહીં આવીને જો ટોન લખેલું છે તેને તમારે 270 કરવાનું રહેશે. જેમ મેં કર્યું છે તેમ 270 એક્ઝેક્ટ 270 રાખવાનું રહેશે. પછી એક આવી જવાનું રહેશે. પછી ફરીથી તમારે જે લખેલો છે ટેક્સ્ટ તેના ઉપર જવાનું રહેશે, પેલા બીટ પર ત્યાં. પછી મૂવ એન્ડ ટ્રાન્ઝેક્શનમાં જવાનું રહેશે. પછી તમને જમણી તરફ 3જા નંબરનું દેખાય તેના ઉપર જઈને તમારે એક પ્લસની નિશાની આપી દેવાની રહેશે અને એક છેલ્લેથી થોડુંક આગળ આવીને એક પ્લસની નિશાની આપવાની રહેશે. થોડુંક આગળ આવીને છેલ્લેથી તમે આપો તેને પ્લસની નિશાની આપી દેવાની. પછી તમારે સૌ પ્રથમ જે પ્લસની નિશાની આપે તેના પર આવી જવાનું રહેશે. તેના પર આવીને તમારે જે વચમાં જમણી તરફ ખેંચવાનું રહેશે, જે તમારે એક્ઝેક્ટ 400 ખેંચવાનું રહેશે. જેમ કે હું પહેલાં ખેંચી લઉં છું તેને, જેમ કે જોઈ શકો છો 400 પરફેક્ટ 400 તમારે ખેંચવાનું રહેશે. 400 થઈ જાય, 407.0400 થઈ ગયું. તમે જોઈ શકો છો 400 સુધી રાખવાનું રહેશે. પછી તમારે થોડુંક આગળ આવી જવાનું રહેશે. થોડુંક આગળ આવ્યા પછી તમને ડાબી તરફ જે એરાવાળું દેખાતું છે તેના ઉપર ક્લિક કરવાનું છે. તમને ત્યાં 2 ગોળા મળશે, 1 ને 2 ગોળા મળશે. તેને એક ગોળાને ઉપરની તરફ ખેંચી લેવાનું રહેશે, બીજા ગોળાને તમારે ઉપરની તરફ, બેને આવી રીતના મેં જેમ રાખે તેવી રીતના રાખી દેવાનું રહેશે. પછી તમારે બેક થઈ જવાનું રહેશે. બેક થયા પછી તમે જોઈ શકો છો થોડા હજી ઇફેક્ટ લાગી ગઈ છે. પછી ફરીથી ઇફેક્ટ પર જઈ એડ ઇફેક્ટ કરવાની રહેશે. એડ ઇફેક્ટ કર્યા પછી તમારે ફરીથી તમારે બ્લર પર જવાનું રહેશે. બ્લર પર ગયા પછી તમારે ઝૂમ બ્લર હશે જેના પર જવાનું રહેશે અને સ્ટાન્ડર્ડ સેટિંગ ઉપર સિલેક્ટ કરવાનું રહેશે. પછી તેને ઝૂમ બ્લરને ઓપન કરવાની રહેશે. ઝૂમ બ્લર ઓપન થયા પછી તમારે સૌ પ્રથમ પહેલાં આવી જવાનું રહેશે. ત્યાં પર સ્ટાન્ડર્ડ લખેલું હશે તેના પર આવી પ્લસનું આઇકન આપી દેવાનું રહેશે. જે સેન્ટર નીચે હશે તેને ઉપર આવીને પ્લસનું આઇકન આપી દેવાનું રહેશે. પછી તમારે થોડુંક સ્ટેટસની આગળ આવી જવાનું, જે સ્ટેટસની લિરિક્સ છે તેની આગળ આવી જવાનું રહેશે. જે તેની આગળ ત્યાં એક પ્લસ આઇકન આપી દેવાનું રહેશે. પછી તમારે તેને પ્લસ આઇકન આપે તેને 0 કરી દેવાનું રહેશે. જે પ્લસ આઇકન આપ્યું તેને તમારે 0, 0, 2, 3 થઈ જાય ત્યાં 0 કરી દેવાનું રહેશે. પછી ફરીથી જ્યાં તમે પેલું પ્લસ આપ્યું હતું ત્યાં જઈને તમારે તેને જમણી તરફ ખેંચવાનું રહેશે. ત્યાં તમારે 1 કરી દેવાનું, પૂરેપૂરું 1 થાય ને ત્યાં લગી ખેંચી લેવાનું રહેશે.
પછી તમારે ફરીથી એડ ઇફેક્ટ પર જવાનું રહેશે. એડ ઇફેક્ટ ગયા પછી તમારે કલર એન્ડ લાઇટ રહેશે તેના ઉપર જવાનું રહેશે અને અહીંયા એક્સપોરા ગામા હશે તેના ઉપર ક્લિક કરવાનું રહેશે, જે મેં માર્ક કર્યું તેના ઉપર. પછી સ્ટાન્ડર્ડ સેટિંગ ઉપર જઈને તમારે તેને ગામાને ઓપન કરવાનું રહેશે અને જે પેલું બીટ માર્ક છે ત્યાં આવીને તમારે એક પ્લસ આઇકન આપી દેવાનું રહેશે. નહીં સોરી, થોડેક આગળ આવીને પ્લસ આઇકન આપવાનું રહેશે. પછી તમારે સ્ટેટસની વચ્ચેથી થોડુંક આગળ આવીને ત્યાં પણ એક પ્લસ આઇકન આપી દેવાનું. પછી તમારે જે પેલું પ્લસ આઇકન આપ્યું હતું ત્યાં જઈને તમારે 0 દેખાય છે ત્યાં તમારે કેટલું કરવાનું, 1 કરી નાખવાનું. 1.00 કરી દેવાનું, જોઈ શકો છો તમે એવી રીતના. પછી તમારે બેક આવી જવાનું રહેશે. પછી તમે જોઈ શકો છો તો ઇફેક્ટ લાગી છે આગળ, પછી પાછળમાં નહીં લાગેલી હોય તેમાં સીધું જશે. તેના ઇફેક્ટ લગાવવા માટે તમારે જે લિરિક્સ છે તેની થોડીક આગળ રહીને એડ ઇફેક્ટમાં ફરીથી જવાનું રહેશે. ફરીથી તમારે બ્લરમાં જવાનું રહેશે. બ્લરમાં ગયા પછી તમારે ડાયરેક્શન બ્લરમાં રહેશે, જે ઉપર છે તમને બતાવું છું તેવી. ડાયરેક્શન બ્લરમાં સ્ટાન્ડર્ડ સેટિંગ પર જવાનું, તેને ઓપન કરવાનું રહેશે. જે ડાયરેક્શન સેટિંગ છે તેમાં તેને પ્લસ આઇકન આપવાનું રહેશે. છેલ્લે થોડુંક આગળ આવીને ત્યાં પ્લસ આઇકન આપી દેવાનું. તેને પછી જ્યાં 15 છે તેને 0 કરી દેવાનું. જોઈ શકો તમે 0 3 થઈ ગયા ત્યાં લગી 0 કરી લેવાનું રહેશે. પછી તમારે જે છેલ્લું છે છેલ્લું બીટમાં ત્યાં જઈને તમારે ફરીથી એક પ્લસ આઇકન આપવાનું રહેશે અને તેને જમણી તરફ ખેંચવાનું રહેશે. જ્યાં 0 કર્યું ત્યાં જમણી તરફ ખેંચશો એટલે તમારે ત્યાં 0.37 એક્ઝેક્ટ રાખવાનું રહેશે. જોઈ શકો છો 0.37 રાખી ફરી તમે બેક આવી જવાનું રહેશે. પછી બેક આવ્યા પછી તમે જોઈ શકો છો ઇફેક્ટ લાગી ગઈ છે આપણા જે લિરિક્સ દેખી તેમાં તમે જોઈ શકો છો. પછી તમે જેમ આગલા સ્ટેટસમાં તેમાં ઇમોજી પણ હતું, જે ઇમોજી આપણે લગાડશું એના માટે તમે જે લિરિક્સ છે તેના ઉપર ક્લિક કરવાનું રહેશે. ક્લિક કર્યા પછી ઉપર તમારે તેને ડુપ્લિકેટ લેયર કરવા માટે ડુપ્લિકેટ લેયર કરી નાખવાની રહેશે. જે તમે હું કરું છું તેને ડુપ્લિકેટ લેયર ઉપર તમને જે ઉપરની જેમાં કોપી લખેલું હશે તેના ઉપર ક્લિક કરવાનું. એડિટ ટેક્સ્ટ ઉપર જવાનું. પછી તમારે જે લખેલું હોય તેને ભૂસી નાખવાનું આવું. પછી તેમાં તમારે ઇમોજી જે રાખવું હોય તે રાખી શકો છો. જોઈ શકો તમારે જે સારું ઇમોજી લાગે તે કાળા કલરમાં તમે જોઈ શકો છો. તેના માટે તે ઇમોજીને બતાવવા માટે તમારે ઉપર જે કલર કાળો દેખાય છે તેના ઉપર ક્લિક કરવાનું રહેશે. પછી જે બોલપેન જે નીચે એક ચોરસ હશે તેના ઉપર જઈને તમારે તેની ક્લિયરિટી ઓછી કરી નાખવાની. જોઈ શકો તમે એ ઉપર ચોરસ એને સાવ નીચે લઈ લેવાનું રહેશે એટલે તમને ઇમોજી દેખાવા મળશે. તમે જોઈ શકો છો ઇમોજી દેખાય છે. પછી તેને મૂવ એન્ડ ટ્રાન્સફરમાં જઈને તમારે તેને ટેક્સ્ટની ઉપર સરખું રહે તે રીતના વચ્ચે તે રીતના સેટ કરી દેવાનું રહેશે. જેમ વચ્ચેથી પછી તમારે જોઈ શકો છો ઇફેક્ટ લાગી છે બંનેમાં, જે ઇમોજી લગાવી તેમાં અને ટેક્સ્ટ લગાવી તેમાં બંનેમાં લાગી. જોઈ શકો છો કેવી લાગે છે તે. પછી તમારે બીજી લિરિક્સ લખવા માટે તે બંને લિરિક્સ છે તેને ઉપર પ્રેસ કરી રાખવાનું. જે ડાબી સાઈડ ઉપર તમે જોયું બ્લુ કલરનું થઈ જાય ત્યાં લાગે પ્રેસ કરવાનું. પછી લિરિક્સમાં ઉપર જઈને તમારે કોપી ટુ લેયર લખેલું હોય છે તેના ઉપર ક્લિક કરી દેવાનું રહેશે. પછી તમારે જે કોપી થઈ જાય તેને પેસ્ટ કરવાનું રહેશે. જે તમે બીજી કડી સાંભળી લખેલી હશે તેના ઉપર પેસ્ટ લેસ બી લખેલું હોય તેના ઉપર જઈને પેસ્ટ કરી દેવાની રહેશે, જેમ કે મેં કરી દઈ રીતના. પછી તમારે વધારાનો ભાગ હોય તેને કટ મારવા માટે ડાબી સાઈડ જે ઘડિયાળ જે આઇકોન હોય છે તેના ઉપર જઈને તમારે કટ મારી દેવાનું રહેશે. બે જે લિરિક્સ કોપી કરીને તેને જોઈ શકો છો ઘડિયાળ જે આઇકોન છે તેના ઉપર જઈને તમારે કટ મારી દેવાનું રહેશે. તમારે પછી તેમાં
બીજી જે લાઈન આવતી હતી લખી લેવાની. મેં બધી લાઈન લખી લીધી છે, તમે જોઈ શકો છો તે રીતના. પછી તમારે ઉપર જતી ત્યાં જઈને તમારે સેવ કરવાનું રહેશે તો તમને આવડતું જશે એક્સપોર્ટ કરી. ચલો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ હતું. આપણે નવા વિડીયો મળશું. તમને વિડીયો સારો લાગ્યો હોય તો પ્લીઝ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરજો અને લાઈક કરજો અને શેર કરજો જેમ મને એમ તેમ. ચલો મિત્રો, આજના વિડીયોમાં આટલું. આપણે ફરીથી મળશું નવા વિડીયોમાં. ચલો ટાટા, બાય બાય.